गुड मॉर्निंग विद्यार्थी मित्रों। आज आपणे धोरण 9 ની અંદર चैप्टर नंबर 14 आंकड़ाशास्त्र जेमां स्वाध्याय 14.3 એટલે કે 54માં લેક્ચરની શરૂઆત કરીએ। તો આપણે આજના લેક્ચરમાં જે આખું સ્વાધ્યાય તમને આપેલું છે એ સ્વાધ્યાય 14.3 આલેખ માટેનું છે, જેમાં આપણે રોજ એક આલેખ શીખીએ છીએ। ચાલો, જેમાં આપણે 5મા નંબરનો આલેખ પહોંચેલા છીએ સ્વાધ્યાયમાં, 4 સુધી થઈ ગયેલું છે। तो 5મા નંબરનો પ્રશ્ન શું કહેવા માંગે છે જોઈએ કે નીચેના કોષ્ટકમાં 400 નિયોન બલ્બનું આયુષ્ય આપેલું છે। તમને શું આપેલું છે? એક કોષ્ટક આપેલું છે, 400 નિયોન બલ્બ એટલે કે બલ્બનું તમને આયુષ્ય આપેલું છે। હવે એક ભાગ આયુષ્યનો આપેલો છે અને એક ભાગ બલ્બની સંખ્યા તમને કોષ્ટક આપેલું છે રકમમાં। હવે તમને કોષ્ટક જોતા ખબર પડી જાય છે કયા પ્રકારનું છે, તો કે વર્ગીકૃત પ્રકારનું કોષ્ટક છે, કે વર્ગોમાં દેખાય છે, કેમ કે જો વચ્ચે ડેશ ડેશ છે। આને મેં તમને શીખવાડેલું હતું કેમ બોલાય, તો કે 300 આ ડેશને બોલાય થી, તો કે 300 થી 400, 400 થી 500, 500 થી 600, 600 થી 700, 700 થી 800, 800 થી 900 અને છેલ્લે 900 થી 1000। ચાલો, બલ્બની સંખ્યા એ પ્રમાણે આપેલી છે। પહેલા વર્ગને 14 સંખ્યા છે, બીજા વર્ગ માટે 56, ત્રીજા વર્ગ માટે 60, ચોથા વર્ગ માટે 86, પાંચમા વર્ગ માટે 74, છઠ્ઠા વર્ગ માટે 62 અને છેલ્લા વર્ગ માટે 39 છે। તો તમને આ જે કોષ્ટક આપેલું છે એના પછી આપણે એના પે શું પ્રશ્ન હશે, તો કે ચાલો કોષ્ટક પરથી બે પ્રશ્ન પૂછેલા છે। પહેલો પ્રશ્ન, આપેલી માહિતીને સ્તંભાલેખની મદદથી દર્શાવો। મેં તમને સમજાવ્યું કે જો વર્ગીકૃત માહિતી હોય એને માત્ર સ્તંભાલેખ દ્વારા દર્શાવી શકાય। આ કદાચ નો કીધું હોત ના તો પણ બધાને આવડવું જોઈએ। બીજો પ્રશ્ન પૂછ્યો છે, કેટલા બલ્બનું આયુષ્ય 700 કલાક અથવા 700 કલાકથી વધુ છે? તો જેનો આલેખ માં 700 કે 700 વાળા છે એ આપણે પછી સમજાવશું। બીજો પ્રશ્ન પહેલા આપણે જે આલેખનો પ્રશ્ન પૂછેલો છે એ દોરીએ, આલેખ શીખવાના છે ખાસ તો જવાબ માટેનું લખેલું છે કે આલેખ પેપરમાં દોરેલું છે। ચાલો, આલેખ પેપર એટલે આ પેન્સિલ જે લીલા કલરનું પેપર આપેલું છે ને આલેખ પેપર કહેવાય। ચાલો તો આપણે આ બાજુ દોરીએ જેથી રકમને બાજુમાંથી જોઈ મૂકી શકાય। સૌ પ્રથમ આલેખ દોરવા માટે શું કરશું, તો કે બંને અક્ષો દોરશું, y એક્સિસ અને x એક્સિસ। ચાલો, સરખે સરખી જગ્યા રાખી દો, પછી ઊભી લાઈન દોરો જેને આપણે y અક્ષ તરીકે ઓળખીએ છીએ। ચાલો, આ તમારી કોણ થઈ ગઈ, તો કે y અક્ષ। આ ઉપલો ભાગ જેને કહેવાય ધન y દિશા એટલે y, આ નીચલો ભાગ જે ઋણ સંખ્યા આવશે તો કે y ડેશ તરીકે દર્શાવી દઈએ ને એટલે અલગ પડી જાય। ચાલો, હવે શું કરીએ, આડી લાઈન જેને કહેવાય x અક્ષ સમક્ષિતિજ, ઊભીને કહેવાય ગણિતની ભાષામાં શિરોલંબ। તો આપણે આડી એટલે સમક્ષિતિજ રેખા દોરીએ, એ પણ એટલો જ ગાળો રાખવાનો જેટલો ઊભામાં છોડી છે। બે લાઈનો તો આપણે નીચેથી પણ બે લાઈનો મૂકી દઈશું। ચાલો, બે બાજુ તીર મારી દો। આ x એક્સિસ છે જેનો ધન ભાગ એટલે x વડે દર્શાવીએ, આ ઋણ ભાગ છે x એક્સિસ જેને x ડેશ વડે દર્શાવીશું। વચ્ચેનું જે આવે બંને આલેખ જ્યાં છેદે એ બિંદુને ઉગમ બિંદુ કહેવાય છે। હવે આપણે સંખ્યાઓના જવાબને ક્યાં લખવાના છે, y એક્સિસ પર માત્ર સંખ્યા દર્શાવવાની આવશે, જ્યારે x એક્સિસ પર તમારે શું દર્શાવવાનું આવશે, તો હું વાત કરું તો x એક્સિસ પર તમારે અવલોકનો લખવાના રહેશે જે તમને વર્ગીકૃત આપેલા છે। સૌથી પહેલા જોઈ લો, આ જે અવલોકનો આપેલા છે સતત છે કે અસતત? જો અસતત હોય તો આપણે આના પહેલાના આલેખમાં ચોથા નંબરમાં સતત કેમ બનાવવું એ શીખવાડેલું હતું। આમાં તો સતત જ છે, જે ઉધ્વ સીમા છે એના પછીમાં જ અધ બની જાય છે એટલે ક્યાંય ગેપ રહેતો નથી। સતત હોય તો જેનો આલેખ બનાવી શકે। ચાલો, હવે સ્તંભ આલેખ દોરવા માટે અવલોકનોને નીચે લખશું એટલે કે બલ્બના આયુષ્ય જે કલાકમાં આપેલા છે અને બલ્બની સંખ્યાને y અક્ષ પર દર્શાવીશું। તો સ્તંભ આલેખ દોરવા માટે કે કોઈ પણ ખાના ચાલુ કરો પછી છોડવાના આવશે નહીં,
શરૂઆતમાં એકદમ મૂકવા હોય તો મૂકી શકે, પણ જ્યારથી ચાલુ કરશો ત્યારે લખશો. હવે કેમ લખશો અવલોકનો? 300 400 તો આ પેલી લાઈન જોઈ લો, લાઈનમાં જ આવી જશે. આમ એલ આકાર થઈ ગયો તો બધા આંકડા બાકી રહે નહીં. મેં 2 આંકડા છોડી દીધા. ચાલો અહીંથી લખું છું કે આ આપણે જો કાલે ભૂલશું તો એટલા માટે તો ઉપરથી લખું છું. વચ્ચો વચ્ચે જેને નામ આપી દીધું 300, પછી કયું છે 400, 500, 600, 700, 800, 900, છેલ્લે કોણ છે 1000. જો બધા વર્ગ થઈ ગયા છે, બધા વર્ગને ચેક કરશો ને બધા વર્ગ બની ગયા છે. સતત ગ્રાફ હોય તો આપણે સ્તંભ આલેખનો ઉપયોગ કરી શકીએ. અસતત હોય તેને સતતમાં પેલા બનાવવો. ચાલો હવે આ જવાબ કોનો લખ્યો તો કે આયુષ્ય આપેલું છે કલાકમાં બલ્બનું, તો આપણે એ દર્શાવવું પડશે એક્સ એક્સિસ પર. એટલે કમ્પ્લીટ કરતું જવાનું છે જેથી ભૂલાઈ ન જાય. આલેખ જ્યારે પૂછાય, આલેખ 4 માર્ક્સનો પૂછાય ગમે ત્યારે એના પૂરેપૂરા માર્ક્સ તમને મળી જાય. ચાલો આ લીટી કરીને આ જે વિભાગ એટલે માહિતી લખી છે એ કોની છે તો કે આયુષ્ય. કયા એકમમાં આવ્યું છે વર્ગનું આયુષ્ય? તો કે જે આંકડા છે એ કલાકમાં આપેલા છે. કાઉન્ટ્સમાં લખવાનું કલાક. ચાલો હવે શું કરશું? એક્સ એક્સિસનું કામ પૂરું. હવે આપણે વાય એક્સિસ જેમાં આપણે આવૃત્તિ એટલે સંખ્યા દર્શાવવાની હોય છે, એમાં સૌથી પહેલા નક્કી કરી લેવાનું મોટામાં મોટી સંખ્યા કોણ છે? તો કે ચાલો મોટામાં મોટું આમાં દેખાય છે 86. આપણે આ 86 જવાબ જેમાં સમાઈ જાય એવા વર્ગ પસંદ કરવાના છે. એટલે અહીંયા 0 આપેલા છે, બબેના ગાળે લેશો 86 ની સમાય. તો કે એના પછી કોણ આવે? 5. 5 નો ગાળો લેશો સમાઈ જશે. તો કે 5 વાય એક્સિસ પર કોઈ ખાના છોડવાના નહીં આવે. 10 15 5 5 ઉમેરતા જવાના બધામાં. 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 અને 90. તો આપણે મોટા મોટી સંખ્યા 86 હતી ત્યાં 90 ની અંદર તો આવી જશે. બરાબર, વધારે અંકો તો કઈ વાંધો આવે. આ તમે શું માહિતી આપેલી છે તો કે આ જે માહિતી લખેલી છે એ તમે બલ્બની સંખ્યા લખેલી છે. તો ચાલો આપણે આડો લીટો કરીને લખી દેવું પડશે એની માહિતી જે તમે લખેલું છે. તો કે બલ્બની સંખ્યા, આ શું લખેલું છે? બલ્બની સંખ્યા. ચાલો હવે આપણે શું કરવાનું છે? એક્સ એક્સિસ લખાઈ ગઈ, વાય એક્સિસ રીતે લખાઈ ગઈ. હવે આલેખ દોરવાનો છે. ચાલો 300 થી 400 એટલે 300 ની જે વચ્ચોવર્તી રેખા છે એ લાઈન ઉપર દોરતું જવાનું. પેલું જ યાદ રાખવાનું. બરાબર, બીજું કાંઈ જોવાનું નથી, માત્ર અધોસીમાને ધ્યાનમાં રાખવાનું. 300 તો 300 વાળી લાઈનમાં સામે કેટલો જવાબ છે? 14. ચાલો તો કે 0 થી 5 ની વચ્ચે 10 કાપા છે એટલે કે 2 કાપા, 2 નાના કાપા એ એકલો સમજવાનો. બરાબર, આપણે કેટલો જવાબ જોઈએ છે? 14. તો કે 300 ની લાઈનમાં સ્કેલ રાખો. બરાબર, હવે મારે જવાબ જોઈએ છે 14 એટલે તો હું વાત કરું તો 15 રહ્યા એના ઉપરના એની નીચે 2 કાપા છોડી દો એટલે મને 14 જવાબ મળી જાય. તો કે હા, હમણાં શીખવાયું 2 કાપા 1 માનવાનું. તો કે 10 પછી 2 કાપા 11 પછી 2 કાપા 12 પછી 13 પછી 14 એટલે કે 7મો અને 8મો કાપો હોવો જોઈએ. તો 5 છે 8 કાપા સુધી આવી જાય. છેલ્લા 2 કાપા મૂકી દેવાના.
હવે તમારે શું કરવાનું, એ બાજુમાં પૂરું કરી દેવાનું 400 ઉપર, એટલે સ્તંભ આખું બનાવી દેવાનું. ચાલો, આ તમારું થયું 300 થી 400, એનો જવાબ 14. હવે બીજું છે તો 400 અહીંયા જોવાનું. 400 નો વારી લાઈનમાં કેટલું જવાનું, 56 સુધી. તો 400 આ દોરેલા છે 56 સુધી વહી જાવ. 55 હશે એના પછીના બે કાપા લેવાના, એટલે 56 બની જાય. અહીંયા આવશે વ્યવસ્થિત આ 56 તમારું. હવે એને 56 છે એને બાજુમાં આમ જોઈન્ટ કરી દો, સ્તંભ દોરી નાખો. ચાલો, આ 56. હવે ત્રીજું છે 500. 500 માં કોણ છે 60, તો 60 તો તમને એક્ઝેક્ટ દેખાઈ જ જશે. ચાલો, તો 500 વાળી લાઈનમાં દોરવાનું, એ અડધી દોરેલી હશે જ તમે. 60 સુધી જવાનું છે. આ 60 એક્ઝેક્ટ બાજુમાં એ પૂરો કરી નાખો 60 સુધી. ચાલો, આ મળી ગયો 60 જવાબ. હવે શું કીધું છે 600 વાળી લાઈનમાં, 600 માં જવાનું છે 86 જોવાના છે. 600 ની લાઈન અડધી દોરેલી છે. 86 એટલે 85 પછીના બે કાપા, એટલે 86 નાના બે કાપા. ચાલો, વ્યવસ્થિત સ્કેલ રાખીને આપણે 85 આવી પછીના બે કાપા લાયા છે. બાકી તો દોરેલું છે જ. આયા પૂરી કરી દેવાનો સ્તંભ. ચાલો, આ તમારું 86. સેજ તમને થોડુંક લાગશે કેમ કે પેન્સિલ થોડીક આમ ઘોટેલી હોય એટલે એક બે કાપામાં સેજ દેખાશે. કર્યું છે પરફેક્ટ. 700 માં જુઓ તો આ 700 ની લાઈન ક્યાં પહોંચ્યા 74. તો 700 વાળી લાઈનમાં 74, તો અડધી દોરેલી જ છે લાઈન. આપણે તો 74 જવાનું છે. તો સ્કેલ રાખીને આ બાજુ કરી લેવાનું એટલે ખબર પડે. ચોરી બાજુથી જોઈન્ટ કરવાની જોઈએ સીધી. ક્યાં જવાનું છે 74, એટલે 75 નીચેના બે કાપા છોડી દેવાના. તો કે બે કાપા છોડી દો એટલે અહીંયા આવશે 75 નીચેના. બરાબર, 75 થાય. ચાલો, અને બાજુમાં આપણે આ બાજુ દોર્યું હતું ને, તો આપણે એને આ જોઈન્ટ કરવું પડશે. બરાબર, ઓલું થોડું વધારાનું થઈ ગયું છે આ જોઈન્ટ. બરાબર, હવે જો એના પછી કોણ છે 62. 62 માં આપણે થોડુંક ઓલું સાઈડ વધારે ભરાઈ ગયું, તો આપણે ક્યાં જવું જોઈશે, થોડું ભૂસવું પડશે. બાકી તો દોરી જ નાખ્યું છે. થોડીક લાઈનને ભૂસવી પડશે. ભૂસી નાખીએ. ચાલો, ક્યાં સુધીનું છે તો કે 62. કઈ લાઈનમાં તો કે 800. 800 વાળી લાઈન તો મોટી જ દોરેલી છે, તેની બાજુમાં પૂરી કરવી છે દોરવાની. ભૂલવાનું આ સાઈડ જોઈન્ટ કરવા માટે. એટલે કે 62 દોરવા છે તો 60 પછીના ચોથો કાપો. ચાલો, સ્કેલ વ્યવસ્થિત ગોઠવીને આ 60 ચોથો એટલે કે વચ્ચેનો જે કાપો છે એ મૂકી દેવાનો, એટલે 62. ચાલો, હવે આને કેમ આમ જોઈન્ટ કરવાનું છે ઉતાવળથી, ભૂલાઈ ન જાય જે પેલા થઈ ગયું એવું. ક્લિયર? હવે છેલ્લું રહ્યું 900 વાળી લાઈનમાં 49. તો 900 ની આ લાઈન હવે તો મોટી જ છે, 49 કરતા તો મોટા જ છે. તો આપણે 1000 વાળી લાઈનમાં એટલે જોઈન્ટ કરવાનું છે 49 ગોતી લેવાનું. ચાલો, એટલે કેટલામું 45 અને 50 છે એની વચ્ચોવચ્ચ છે, એની ઉપરનો એક કાપા ત્યાં સુધી આવશે એટલે 49 થઈ જાય ને. ટોટલ 6 નંબરનું ખાનું. તો કે આ રહ્યું 45, જે ઓલું વચ્ચોવચ્ચ છે એની ઉપર એક આવશે એટલે 49 થઈ જશે. ચાલો,
છે એ કમ્પ્લીટ પૂરો થઈ ગયો. જેમ તમને કીધું છે એમ તમે ડ્રો કરી લીધું. ક્લિયર? તો આ આલેખનું કામ તમારું પૂર્ણ થઈ ગયું. આલેખ દોરાઈ ગયો વ્યવસ્થિત રીતે. આ જે આંકડા આપેલા હતા એ બધા આપણે દોરી લીધા. હવે શું કીધેલું છે તો કે આપણે જે આંકડા છે એ પણ અવલોકન લખી નાખ્યા છે. હવે માત્ર તમને આમાં આલેખમાં ડિઝાઇન કરવી હોય તો કરી શકો છો. હવે બાકી શું ગયું? ખાલી સ્કેલમાં એ લખી નાખ્યું. તો કે આલેખની જમણી બાજુ ઉપરના ભાગમાં સ્કેલ માપ ચાલો કેમાં લેવાનું હોય તો કે y અક્ષ પર 1 સેમી, આ બધા ખાને 1 સેમીના છે. એના બરાબર આપણે કેટલા લીધા? તો આપણે 5 નો ગાળો લીધો એટલે એવું લખવાનું 5 એકમ. બરાબર. આ તમારું સ્કેલમાં આલેખનું કામકાજ પૂરું. ચાલો આપણો આલેખ બની ગયો છે. હવે આપણે પ્રશ્ન પૂછેલા છે. પહેલો પ્રશ્ન પૂરો થયો આપણો. બીજા પ્રશ્નની શરૂઆત કરીએ છીએ. કેટલા બલ્બનું આયુષ્ય 700 કલાક અથવા 700 કલાકથી વધુ છે? 700 થી 700 કરતા વધુ છે. બરાબર. તો ચાલો એ વધારે ધ્યાન આપશો તો આપણા કોષ્ટકમાંથી જ મળી જશે. કેમ કે એ તો જ સહેલું પડશે આમાં કરતા. સરખાવવાનું હોય ત્યારે આલેખને જોવાનું, પણ આ તો જવાબ મેળવવા છે તો કોષ્ટકમાં જ હશે. તો જો 702 માં દેખાય છે. મેં તમને શીખડાવ્યું જ્યાં શરૂઆત થાય ને એમાં 700 નો સમાવેશ થાય. લાસ્ટમાં હોય વર્ગમાં એનો સમાવેશ થશે નહીં. તો કે 700 આવી જવા જોઈએ અને 700 કરતા વધારે તો આ કેટલા બલ્બ છે? તો ચાલો આ બધાય બલ્બ થાય 700 એટલે 74 એની સંખ્યા ગણો તો આ બધાયનો ટોટલી ત્રણેયનો જવાબ કહેવાય. તો કે 74 + 62 + 48. આ જે જવાબ હશે એ જવાબ આપણને જે પ્રશ્ન પૂછેલો છે એનો આન્સર આવશે. ચાલો તો હવે આપણે આનો આન્સર લખીએ. તો કે 74 + 62 પ્લસ 48. આ ટોટલ મારશો ત્રણેયનો 8 9 10 11 12 13 14 નો ચોકડો વધી 1 7 ને 8 9 10 11 12 13 14 15 16 17 18 184 છે. 184 બલ્બનું આયુષ્ય કેવું હશે? તો કે 700 કલાક અથવા 700 કલાકથી વધુ છે. આ તમારા બીજા પ્રશ્નનો જવાબ પૂરો. પહેલો પ્રશ્ન તો માત્ર આલેખ દોરવાનો જ આપેલો હતો. આ તમારો આજનો એટલે 5મો આલેખ સ્તંભ આલેખ કમ્પ્લીટ પૂરો. આજના લેક્ચરમાં આપણે આ 5મો આલેખ કમ્પ્લીટ થયો. એક આલેખ સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં નો આલેખ દોરીશું. ધન્યવાદ. આભાર.